હેલો ફ્રેન્ડ્સ, ઉમિયા ફૂડમાં તમારું સ્વાગત છે। આજે આપણે બનાવીશું મગની દાળના વડા। તો એ માટે મેં અહીંયા 2 વાટકી મગની દાળ લીધી છે અને એને 4 કલાક માટે પાણીમાં પલાળી દીધી છે। મેં અહીંયા પોતરા વિનાની દાળ લીધી છે, તમે પોતરાવાળી ગ્રીન દાળ પણ લઈ શકો છો। તો હવે એને આપણે મિક્સરમાં ક્રશ કરી દઈશું। એનું બધું પાણી મેં નિતારી લીધું છે। તો એને મિક્સર જારમાં લઈ ને આપણે ક્રશ કરી દઈશું। બને ત્યાં સુધી પાણી રેડ્યા વગર જ ક્રશ કરવાની, પણ જો ના થાય તો તમે 1 ચમચી જેટલું પાણી રેડી શકો। હવે એમાં આપણે 1 ટુકડો આદુનો અને 2-3 લીલા મરચાં નાખીશું। લીલા મરચાં તમે તમારી તીખાશ પ્રમાણે નાખી શકો। હવે આને આપણે દરદરું ક્રશ કરી લઈશું। તો તમે જોઈ શકો છો, આ રીતનું આપણે દરદરું પીસવાનું છે। હાથમાં લઈએ તો આપણને થોડા દાણા દેખાવા જોઈએ। આ રીતનું આપણે બધી દાળ આ રીતે પીસી લઈશું। તો આપણી બધી દાળ પીસાઈ ગઈ છે। હવે એને આપણે આ રીતે 5 થી 7 મિનિટ સુધી આ રીતે એને ફેટી લઈશું, એટલે એમાં આપણી દાળમાં એર ભરાઈ જશે અને એનાથી આપણા મગના પકોડા સરસ ક્રિસ્પી થશે। આ રીતે સતત 5 થી 7 મિનિટ સુધી ફેટવાનું। તો હવે 7 થી 8 મિનિટ મેં આ રીતે ફેટી લીધું છે। તો એકદમ આપણું ફ્લફી જેવું મિશ્રણ થઈ ગયું છે। આપણી દાળ એકદમ ફ્લફી અને હલકી થઈ ગઈ છે। હવે એમાં આપણે મસાલા કરીશું। તો મેં અહીંયા આ મીડિયમ સાઈઝના 2 બટાકા લીધા છે। એને કાચા જ બટાકા છે, એને આપણે આ રીતે અંદર છીણી લઈશું। આ રીતે બટાકાને છીણી નાખવાથી અંદરથી એકદમ ક્રિસ્પી જેવા આપણા વડા બને છે। આ રીતે ઝીણી વડે છીણ કરવાનું। હવે આમાં આપણે 2 કાંદા મેં ઝીણા સમારીને લીધા છે, એ નાખી દઈશું અને અડધી વાટકી જેવું લીલું લસણ છે એ એડ કરશું ને 2 થી 3 ચમચી જેવા લીલા ધાણા છે અને 1 વાટકી જેટલું પાલક અને મેથી બે મેં મિક્સ કરીને 1 વાટકી જેટલું લીધું છે। એને સરસ ધોઈ અને કોરું કરી લેવાનું, એટલે આપણું મિશ્રણ નરમ ના થઈ જાય। હવે એમાં આપણે બીજા સૂકા મસાલા કરીશું। તો મેં 2 ચમચી જેટલી વરિયાળી લીધી છે, એ નાખી દઈશું। હવે એમાં આપણે સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું। 1 અડધી ચમચી જેટલો હળદર પાવડર નાખીશું। અડધી ચમચી લાલ મરચું પાવડર, લાલ મરચું જેવું તમારે તીખાશ જોઈતી હોય એવું નાખવાનું। 1 ચમચી જેટલો ધાણા જીરું પાવડર નાખીશું અને અડધી ચમચી જેટલો આમચૂર પાવડર નાખીશું। એમાં આપણે 1 અડધી ચમચી હિંગ નાખીશું। હવે આ બધું આપણે સરસ મિક્સ કરી લઈશું ને પહેલાં આપણે આ કાળા મરીનો પાવડર છે એ પણ અંદર નાખી દઈશું। 2 ચમચી જેટલો કેટલા 25 થી 30 કાળા મરી છે જેનો પાવડર કર્યો છે, અધકચરા વાટે છે, એ નાખી દઈશું ને હવે આપણે મિક્સ કરીશું। તો આપણું સરસ મિશ્રણ એકદમ મિક્સ થઈ ગયું છે। હવે એમાં આપણે ગરમ તેલ રેડીશું। તો 2 ચમચી જેટલું ગરમ તેલ રેડીશું, એટલે આપણા ઉપરથી એકદમ ક્રિસ્પી આપણા પકોડા તૈયાર થાય। હવે એને સરસ મિક્સ કરી લઈશું। તમે મેથી પાલક ના લેવો હોય તો એકલી મેથી પણ લઈ શકો, એકલો પાલક પણ લઈ શકો, અને પાલક મેથી ના નાખવી હોય તો એકલા કાંદા અને લીલા ધાણા નાખીને પણ આ પકોડા તૈયાર થાય છે। પણ અત્યારે શિયાળો છે એટલે મેથી પાલકથી સરસ લાગે છે। હવે આપણું તેલ ગરમ થઈ ગયું છે, આપણે પકોડા બનાવીશું।
તો આપણું તેલ ગરમ થઈ ગયું છે, તો ગેસ મીડિયમ રાખીશું અને આપણે આ રીતે નાના નાના પકોડા અંદર મૂકી દઈશું. આ રીતે આપણા કઢાઈમાં જેટલા માય એ રીતે આપણે મૂકી દઈશું. આપણે આ રીતે ફેવરીને સરસ ગોલ્ડન થાય ત્યાં સુધી તળવા દઈશું. આ રીતે વચ્ચે વચ્ચે ફેરવતા રહેવાનું અને ગેસ એકદમ સ્લો જ રાખવાનો. આપણે આમાં સોડાનો ઉપયોગ નથી કર્યો એટલે આમાં તેલ પણ નહીં ભરાય. તો હવે તમે જોઈ શકો છો સરસ ગોલ્ડન થઈ ગયા છે. હવે એને આપણે એક પ્લેટમાં લઈ લઈશું. એના અવાજ પરથી જ તમને ખબર પડશે કે ઉપરથી કેવા સરસ ક્રિસ્પી થયા છે. આ રીતે આપણે બીજા પણ તળી લઈશું. તો તૈયાર છે આપણા મગની દાળના પકોડા. તમે જોઈ શકો છો ઉપરથી સરસ ક્રિસ્પી અને અંદરથી એકદમ જાળીવાળા જો સોફ્ટ બને છે ને. તો તમે આ રીતે તમે પણ મગની દાળના પકોડા બનાવજો અને કેવા બને છે કમેન્ટમાં જરૂર લખજો. આ પકોડાને મેં ચા સાથે સર્વ કર્યા છે. તમે કોઈ પણ ચટણી કે સોસ સાથે પણ ખાઈ શકો છો. તો જો તમને મારી રેસીપી ગમી હોય તો મારા વિડીયોને લાઈક, શેર અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ફરી મળીશું નવી રેસીપી સાથે. ધન્યવાદ.